નમસ્કાર મિત્રો, આજે મેથી પાપડનું શાક અને ગોળ ખાંડ વિનાની ડ્રાયફ્રૂટની મીઠાઈ બનાવીશું. આજે આપણે મેથી પાપડનું શાક બનાવીશું. સાથે ખાંડ અને ગોળ વગરની ડ્રાયફ્રૂટની મીઠાઈ બનાવીશું. મેથીને ધોઈને રાત્રે પલાળી દેવી. અમે 250 ગ્રામ મેથી લીધી છે. સવારે આશ્રમ છોડતા પહેલા કેટલાક ડ્રોન શોટ લીધેલા. સૂર્ય કરતાં તેનું પ્રતિબિંબ વધુ સવાયું અને સુંદર લાગે છે. મિત્રો, છેલ્લા વરસાદે આ વિસ્તારમાં ખૂબ તબાહી મચાવેલી અને રેકોર્ડ બ્રેક પૂર આવેલા. સૂર્ય જોઈ લો, જાણે ભઠ્ઠીમાંથી તાજો નીકળેલો લાલ ચોળ અગનગોળો. સૂર્યોદય અને સૂર્યાસ્ત વખતે તો એ જાત જાતના રંગ બદલે. આશ્રમની ગીર ગાયો, આ જગ્યાએ પૂર આવ્યું તે વખતે ઘૂંટણ ઘૂંટણ પાણી હતું. સવારે મેથીની ચાળણીમાં કાઢી લઈશું. આશ્રમની બાજુમાં એક કેળનું ખેતર છે, જ્યાં આપણે રેસીપી શૂટ કરી રહ્યા છીએ. પાંદડા પર સૂર્યનું બેકલાઇટ આવતું હોય અને જો આજુબાજુ ડાર્ક બેકગ્રાઉન્ડ હોય તો ખૂબ સુંદર, એકદમ કલરફુલ લાગે છે. કહેવાય છે આ કેળો પણ પૂરમાં 3-4 ફૂટ ડૂબી ગઈ હતી. તેનું નુકસાન દેખાઈ રહ્યું છે. અંજીરને ગરમ જલમાં અડધો કલાક પલાળી રાખીશું. બાળકોને અંજીર ખવડાવો અથવા પપૈયું ખવડાવો તો પેટમાં કૃમિનો નાશ થાય છે. મેથીના શાકનો વઘાર કરી લઈએ. તેલ ગરમ થાય એટલે 1 ચમચી જીરું, 1 ચમચી હિંગ, ચોપ કરેલું લસણ ઉમેરીશું. લસણ થોડું શેકાવા દઈશું. તમે લસણ ના ખાતા હોય તો વાપરવું નહીં. મીઠી લીમડીના પાન ઉમેરીશું. ચોપ કરેલું આદું ઉમેરીશું. 1 ચમચી હળદર ઉમેરીશું અને પલાળેલી મેથી ઉમેરીશું. આ શાક અમે 10 વ્યક્તિઓ માટે બનાવ્યું છે. મેથીને શેકાવા દઈશું. મેથી પલાળેલી છે, માટે બફાતા વધારે સમય લાગતો નથી. મીઠું ઉમેરીશું. ટામેટાં ઉમેરી જલરેડીશું. ઢાંકીને બફાવા દઈશું. મેથીના દાણા પેટની અસ્વસ્થતા
અપચો, પેટનું ફૂલવું સહિત વિવિધ પેટની બીમારીઓને ઘટાડી શકે છે. તે હાર્ટબર્નને ઘટાડે છે, કોલેસ્ટેરોલને ઘટાડે છે અને હૃદયના સ્વાસ્થ્યને સુધારે છે. અંજીર સરસ પલળી ગયા છે, એના ટુકડા કરી લઈશું. ખજૂરને ધોઈ લઈશું. પાપડ તમે તવા ઉપર શેકીને કે કાચા પણ વાપરી શકો છો. અંજીર અને ખજૂરને મિક્સરમાં પીસી લઈશું. એ ઉપરાંત મેથી દાણા ડાયાબિટીસ, જાડાપણું, હાઈ કોલેસ્ટ્રોલ, હાઈ બીપી, બેક્ટેરિયલ, વાયરલ અને ફંગલ ઇન્ફેક્શન તથા બળતરા ઓછી કરે છે. બાળકોને મોબાઈલ રમવા આપવા કરતાં આવા રમકડા આપવા જોઈએ. પાપડના ટુકડા કરી ઉમેરી દઈશું. પાપડ થોડા બફાવા દઈશું. 2 ચમચી લાલ મરચું પાવડર, 1 ચમચી ધાણા જીરું, 1 ચમચી ગરમ મસાલો ઉમેરીશું. બે ચમચી ગોળ ઉમેરીશું. લીલી ડુંગળી અને ધાણા ઉમેરીશું. આપનું મેથી પાપડનું શાક તૈયાર થઈ ગયું છે. ડ્રાયફ્રૂટ કાપી લઈશું. બદામ, કાજુ, પિસ્તા, અખરોટના નાના નાના ટુકડા કરી લઈશું. એક ચમચો ઘીમાં કાપેલા બદામ, કાજુ, પિસ્તા, અખરોટના ટુકડા શેકી લઈશું. શેકાવા આવે ત્યારે મગજતરી અને ચારોળી ઉમેરીશું. ઇલાયચી પાવડર ઉમેરીશું અને પીસેલા અંજીર અને ખજૂરની પેસ્ટ ઉમેરી હલાવી મિક્સ કરી લઈશું. ગેસ બંધ કરીશું. ખસખસ ઉમેરીશું. થોડું ઠંડુ થાય એટલે ગોળા બનાવી લઈશું. અખરોટનો આકાર આપણા મગજ જેવો છે અને અખરોટ આપણા બ્રેઇનમાં થતા ન્યુરોનના સ્પાર્ક માટે જરૂરી ખોરાક છે. રોજ 2 અખરોટ ખૂબ ચાવીને ખાવા જોઈએ. આ ડ્રાયફ્રૂટની મીઠાઈ ખૂબ જ હેલ્ધી છે. રોજ એક્સરસાઇઝ કર્યાના 1 કલાક પછી આ એક લાડુ અથવા એટલા જ પ્રમાણમાં ડ્રાયફ્રૂટ લેવું જોઈએ. પરાઠા માટે લોટ તૈયાર કરી લઈએ. ઘઉંનો લોટ લીધો છે. 1 ચમચી અજમો હાથથી મસળીને ઉમેરીશું. અડધી ચમચી મીઠું અને થોડી હળદર ઉમેરીશું. તેલનું મોવન ઉમેરીશું. તમે ઘીનું મોવન પણ ઉમેરી શકો છો. થોડું થોડું જલ રેડી કઠણ લોટ તૈયાર કરીશું અને પરાઠા વણીને શેકી લઈશું.
આપનું મેથી પાપડનું શાક, પરાઠા અને ડ્રાયફ્રૂટની મીઠાઈ તૈયાર થઈ ગઈ છે. હવે આપણે ભોજન પ્રસાદ લઈશું. હવે જોઈશું અદ્ભુત ડ્રોન શોટ, કેળના ખેતરનો મનોરમ્ય એરેલ શોટ. અને આ છે નર્મદા સર્વદા. અને સવાર સવારમાં માથું ઓળીને આભની અટારીએ બિરાજમાન બુલબુલ. જેઓને તારીખ 26 ઓક્ટોબરથી 9 નવેમ્બર એટલે કે 15 દિવસ અમારી સાથે નર્મદા પરિક્રમા કરવી હોય તેઓએ 9714844288 નંબર પરથી માહિતી લઈ લેવી. Come here. India. ચાલો મિત્રો, આવતા વિડીયોમાં ફરીથી મળીશું. જય ભારત, વંદે માતરમ.